કોંગ્રેસના રાજ્યવ્યાપી ધરણા કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા પંચાયત ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવ્યા. હાલ કોરોનામાં રિકવરી રેટ સારો એવો છે. ડર વિના યોગ્ય સારવારથી દર્દી વહેલો સ્વસ્થ પણ થઈ રહ્યા છે. જો કે કોરોના દર્દીઓ પ્રિયજનો આરોગ્યની સુવિધા માટે વલખા મારી રહ્યા છે તેવા કોંગ્રેસના આક્ષેપ છે. રેમડેસિવિર ઇન્જેક્શનને લઈને કોંગ્રેસ વારંવાર સવાલો કરી રહી છે, પણ તેની અસરકારકતા કોરોનામાં છે કે કેમ તેને લઈને પણ WHO અને અન્ય સંસ્થાઓએ સ્પષ્ટતા કરી જ છે. ઘણા લોકો આયુર્વેદિક હોમિયોપેથી નેચરોપેથી સારવારથી વગર હેરાન થયા વગર વહેલી સ્વસ્થતા પ્રાપ્ત કરી રહ્યા છે. જો કે સરકાર દ્વારા એલોપેથી સિવાય અન્ય પેથીઓને હાંસિયામાં ધકેલી છે. પરિણામે એલોપેથી સારવાર પર ભારણ વધતા બેડ, ઓક્સિજન, ઇન્જેક્શન સહિતની અપૂરતી સુવિધા હોવાનું સામે આવી રહ્યું છે, જે અસુવિધાઓને લઈને કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી ધરણા યોજ્યા હતા. વડોદરા જિલ્લા પંચાયત ભવન ખાતે કોંગ્રેસ દ્વારા પ્લેકાર્ડ દર્શાવી ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં પદાધિકારીઓ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કોરોનાની મહામારી જે પાછલા 1.25 વર્ષથી સમગ્ર દુનિયામાં ફેલાઈ રહી છે અને ભારત દેશને 1 વર્ષ જેવો લાંબો સમય મળ્યો આ બીજો વેવ આવતા પહેલાં, એમાં ભારતની અને ગુજરાતની સરકાર અહીંની પ્રજાની અહીંની જનતાની સામાન્ય આરોગ્ય સેવા પૂરી પાડવામાં વ્યવસ્થા ઊભી કરવામાં સદંતર રીતે નિષ્ફળ ગઈ છે. તેની માટે 1 વર્ષથી વારંવાર સરકારને અને સરકારી તંત્રને અમે રજૂઆતો વારંવાર અલગ અલગ કક્ષાએ કરી છે. આજે કોઈ રાજકારણ નહીં, પણ એક વિનંતી કરવા ધરણાનો, અહિંસાના ધોરણે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે કે એક સ્વાસ્થ્ય વ્યવસ્થા જેની અંદર ગામડાઓ અને શહેરોની અંદર ઓક્સિજન નથી મળતું, વેન્ટિલેટરવાળા બેડ નથી મળતા પેશન્ટોને, દવાઓ ઇન્જેક્શનો નથી મળતી, જે વેક્સિન ભારત દેશમાં જ બનાવીને બીજા દેશોમાં એક્સપોર્ટ કરે છે, આજે અહીંયા બીજા ડોઝના લોકોના મને સવારથી 25 ફોન આવ્યા છે કે અમારા 42 દિવસ પૂરા થઈ ગયા, બીજો ડોઝ અમને નથી મળતો, અમે જીવીશું કે મરીશું. આવી વ્યવસ્થામાં સરકાર અને સરકારી તંત્ર જ્યારે સદંતર રીતે નિષ્ફળ ગયું છે, એમને માત્ર એમનો રાજકીય રોટલો દરેક પરિસ્થિતિમાં શેકવો છે એ ખૂબ શરમજનક છે. કોંગ્રેસ પક્ષને કોઈ રાજકારણમાં રસ નથી અત્યારે. માનવતાને કઈ રીતે ભારતના દેશવાસીઓની સેવા અને એમની જીવ બચાવો, એના અર્થે સરકારે આ રેમડેસિવિર ઇન્જેક્શન હોય જે બ્લેકમાં આટલા મોંઘામાં વેચાતા હોય, જ્યારે ભારત દેશમાં રોજના ઈચ્છે તો 20-25 લાખ ઇન્જેક્શન બની શકે, જરૂરત 10 લાખ ઇન્જેક્શનની બી નથી તો બી કેમ 10-15-20-25 હજારમાં ઇન્જેક્શન વેચાય છે? કેમ તમે એને કંટ્રોલ ના કરી શકો? કેમ કોઈના પર પ્રાઇસ કેપિંગ નથી આવતું? બીજા રાજ્યો જ્યારે બધા જ પ્રાઇવેટ હોસ્પિટલ સરકાર હસ્તક લઈ લીધા છે, તમામ મેડિકલ ને પેરામેડિકલ સ્ટાફે કમ્પલસરી સરકારના પગાર નીચે કામ કરી અને તમામ રાજ્યના દર્દીઓને મફત સારવાર બીજા રાજ્યો આપી શકે, તો ગુજરાત રાજ્ય કેમ નથી આપી શકતું? શું એની સરકાર સક્ષમ નથી એની માટે? ગુજરાત મોડલની ખાલી માત્ર વાર્તાઓ કરી છે આપણે દુનિયા સામે? આટલી સામાન્ય સ્વાસ્થ્ય સેવા તમે પૂરી નથી પાડી શકતા. પ્રાઇવેટ દવાખાનાઓમાં મધ્યમ વર્ગ લૂંટાઈ રહ્યો છે, મોટા મોટા બિલ લઈ રહ્યા છે, ઇન્સ્યોરન્સ કંપનીઓ કેશલેસમાં કામ નથી કરતી કારણ કે હોસ્પિટલો ખોટા ખોટા લૂંટારું બિલ. તો આ કશા પર જ સરકારનું અને સરકારી તંત્રનું નિયંત્રણ નથી, અને આવા સમયમાં પાવરને ડિસેન્ટ્રલાઇઝ કરવાનો એના બદલે એક માણસ આખા જિલ્લાની કોણે મળે છે, કોની જોડે વાત કરે છે? અહીંયા પેલા શું કે OSD મૂકી દીધા છે વિનોદ રાવ કરીને એક વ્યક્તિને, શું કરી શકે? કોઈને જોડે લેતા નથી, કોઈનો વિચાર વિમર્શ નહીં, કોઈ રાજ બધા સર્વ પક્ષે ભેગા મળવું જોઈએ, દરેક ટ્રસ્ટ ધર્મ બધાના લોકોને જોડે લઈને કે કઈ રીતે આ મહામારી જોડે એક માણસ નિર્ણય લઈ લે, એ નક્કી કરે કે આ દવાખાનાને અમે ઓક્સિજન આપીશું તો એને આપવાનું, નાના દવાખાના નહીં આપીએ ત્યાંનો દર્દી મરી ગયા, કેટલા દર્દીઓ મરી ગયા, એની કોઈ ચિંતા નથી આ લોકોને? અને કોઈ સરકાર જવાબ આપવા બંધાયેલી નથી, સરકારી તંત્ર જવાબ આપવા બંધાયેલું નથી.